હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટેમ્બોસ કિચન. નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને નવરાત્રિમાં માતાજી માટે રોજ પ્રસાદ માટે આપણે ઘરે કંઈક ના કંઈક નવું બનાવતા જ હોઈએ છીએ અને બહારથી પણ લાવતા હોઈએ છીએ. પરંતુ બહાર કરતાં પણ ઘરે આપણે એકદમ ચોખ્ખી અને સરસ મીઠાઈ બનાવી શકીએ છીએ પ્રસાદ માટે. તો હું આજે તમારી સાથે પ્રસાદ માટે બનાવાય એવા ચોકલેટ પેંડાની રેસીપી લઈને આવી છું. આ ચોકલેટ પેંડા બનાવવા બહુ જ ઇઝી છે અને સાથે સાથે ટેસ્ટમાં પણ બહુ જ સરસ બને છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું ચોકલેટ પેંડા. તો આપણે ચોકલેટ પેંડા બનાવી લઈશું. ચોકલેટ પેંડા બનાવવા માટે મેં એક કઢાઈ લઈ લીધી છે. આપણે ગેસ ઓન કરી લઈશું અને એમાં આપણે 1 કપ મિલ્ક પાવડર ઉમેરવાનો છે. તો આપણે મિલ્ક પાવડરને સૌથી પહેલાં શેકી લેવાનો છે. તો શેકવા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને એને સતત હલાવવાનો છે. જો તમે નહીં હલાવો તો નીચે દાજી જશે અને બિલકુલ પણ પેંડાનો ટેસ્ટ સારો નહીં આવે. તો આપણે સૌથી પહેલાં મિલ્ક પાવડરને એકદમ સરસ રીતે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો લગભગ 5 થી 7 મિનિટ થઈ ગઈ છે અને મિલ્ક પાવડર એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં ½ કપ જેટલી શુગર એડ કરવાની છે. અહીંયા મેં ½ કપ ખાંડ લીધી છે. ખાંડ તમારે વધારે કે ઓછી લેવી હોય તો લઈ શકાય છે. હવે આપણે એમાં 1/4 કપ જેટલું દૂધ ઉમેરીશું અને પછી આપણે ફરીથી 1/4 કપ જેટલું દૂધ ઉમેરીશું. એમ ટોટલ આપણે અડધો કપ જેટલું દૂધ લેવાનું છે. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ચોકલેટનો ફ્લેવર આપવા માટે અહીંયા 2 ટેબલસ્પૂન જેટલો કોકો પાવડર ઉમેરીશું અને આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. સ્લો ગેસ ઉપર જ આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો મિક્સચર એકદમ ઘટ લાગે છે. તો આપણે એમાં બીજું 1/4 કપ જેટલું દૂધ ઉમેરીશું. એટલે મેં ટોટલ અહીંયા અડધો કપ દૂધ લીધું છે. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ બધું બરાબર મિક્સ કરતા જવાનું છે. એટલે જ્યાં સુધી આ બધું મિક્સચર એક સાથે આવે નહીં અને કઢાઈ છોડવા મળે ત્યાં સુધી આપણે આ મિક્સચરને કૂક કરવાનું છે. તો મેં આ મિક્સચરને એક નોનસ્ટિકના પેનમાં ટ્રાન્સફર કરી લીધું હતું જેથી એ નીચે ચોંટશે નહીં. હવે આપણે આ સમયે 2 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે જેનાથી પેંડામાં એકદમ સરસ શાઇન આવશે અને એકદમ સોફ્ટ બનશે. હવે આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું પેંડા માટેનું મિક્સચર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અત્યારે થોડું ઢીલું લાગે છે પરંતુ એ ઠંડુ થશે ત્યારે એકદમ સરસ ઘટ થઈ જશે અને પેનની સપાટી પણ છોડી દીધી છે. તો હવે આપણે ગેસ ઓફ કરી લઈશું અને આ મિક્સચરને આપણે લગભગ અડધોથી 1 કલાક માટે એકદમ સરસ ઠંડુ થવા દઈશું. પછી આપણે એમાંથી પેંડા વાળી લઈશું. તો લગભગ 1 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણું મિક્સચર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો મેં અહીંયા મિક્સચરને ઠંડુ થયા પછી થોડું મસળી લીધું હતું અને આ રીતે બધું ભેગું કરી લીધું હતું. હવે આપણે એમાંથી પેંડા વાળી લેવાના છે. તો પેંડા વાળતા પહેલાં આપણે હાથમાં થોડું ઘી લગાવી લેશું જેથી પેંડા એકદમ સરસ રીતે વળે અને હાથમાં ચોંટે નહીં. તો આપણે એકદમ નાનો ભાગ લઈ લેશું. પેંડાની સાઈઝ તમારે જે રીતની રાખવી હોય એ રીતે રાખી શકો છો. તો આપણે પેંડાનો આ થોડો ભાગ લઈ લેશું અને આ રીતે ગોળ કરીને વચ્ચેથી આ રીતે આંગળીથી થોડું પ્રેસ કરી લઈશું એટલે એકદમ સરસ રીતે ડિઝાઇન પડી જશે. તો આ રીતે આપણે પેંડો વાળીને તૈયાર કરી લીધો છે. તો હું આ રીતે બીજા પેંડા પણ વાળી લઈશ. જો તમારે પેંડા અલગ રીતથી વાળવા હોય તો પણ વાળી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો પેંડો બન્યો છે. તો હું આ રીતે બધા જ પેંડા બનાવીને તૈયાર કરી લઈશ. તો મેં અહીંયા બધા જ પેંડા વાળીને તૈયાર કરી લીધા હતા અને એકદમ સરસ આપણા પેંડા વળાયા છે. તો મેં અહીંયા એકદમ ઝીણા ક્રશ કરેલા પિસ્તા લીધા છે. તો આ રીતે આપણે પિસ્તાથી થોડું ગાર્નિશ કરી લઈશું જેથી આપણા પેંડા દેખાવમાં પણ બહુ જ સરસ લાગશે. તો આપણા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ પેંડા આ નવરાત્રિમાં પ્રસાદ માટે જરૂરથી બનાવજો. ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે અને બનાવવામાં પણ બહુ જ ઇઝી છે. તો આ પેંડાની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બીજી મીઠાઈની રેસીપીઝ પણ મેં મારા ચેનલ ઉપર મૂકી છે તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો આ પેંડાની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગે તો પ્લીઝ લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.